नमस्कार दर्शक मित्रों, आप निहाळी रह्या छो एस लाइव न्यूज बुलेटिन। नजर नाखीए अत्यार सुधीना मुख्य समाचारों पर। लोकसभानी बैठक में अपक्षोनी भूमिका अंगे आजे आपणे जाणीशुं। सुरेन्द्रनगर, राजकोट अने अमदावाद पश्चिमनी बैठक विशे। गुजरात में लूट विथ मर्डर में संडोवायेली एमपी नी गैंग ना सूत्रधारो पकड़ाया। आजे विश्व पुस्तक दिवस, जानिए गुजराती पुस्तकों विषे अवनवू। सुनील शेट्टी तेनी फिल्म कोया लांचन ना प्रमोशन माटे अमदावाद में। लोकसभानी चूंटणीनो प्रचार ज्यारे चरम सीमाए छे त्यारे लोकसभानी बैठकोमां अपक्षोनी भूमिका अंगे अमारा ग्रुप एडिटर जगदीश दवे आजे करशे अमदावाद पश्चिम अने सुरेन्द्रनगर तेमज राजकोट बैठकनी समीक्षा। नदी पेलेपारना विस्तारने अमदावाद पश्चिम नाम आपवामां आव्युं छे। एक बैठक अनावत बैठक छे, तो आ बैठक उपर आपनुं विश्लेषण शुं हशे? અમદાવાદ પશ્ચિમની બેઠક એ અનુસૂચિત જાતિ માટેની રિઝર્વ બેઠક છે। સામાન્ય રીતે અનુસૂચિત જાતિ માટેની રિઝર્વ બેઠક હોવા છતાં અહીં મત આપનારા બીજી કોમ્યુનિટીના પણ છે, પણ ગઈ વખતે ડોક્ટર સોલંકી કિરીટભાઈ સોલંકી કોંગ્રેસના સાંસદ ચૂંટાયા હતા। ગઈ વખતના ભાજપના ધારાસભ્ય હતા એવા ઈશ્વરભાઈ મકવાણા આ વખતે કોંગ્રેસ વળખે છે અને કોંગ્રેસે એને ઉમેદવાર બનાવ્યા છે। અહીંયા ફક્ત હરિજનોની વાત કરવા જઈશું તો આ વસ્તુનો ક્યાસ નહીં નીકળે। અહીંયા અપક્ષ ઉમેદવારોની પણ સંખ્યા છે અને સાથે સાથે અહીંયા 4 અપક્ષ અને 5 અન્ય પાર્ટીના ઉમેદવારો છે। હરિજનના મતો એની રીતે વહેંચાવાના છે, બે ભાગમાં પડશે, કોંગ્રેસમાં પડશે અને ભાજપમાં પણ પડશે। પરંતુ અહીંયા જે બીજા લોકો વસી રહ્યા છે, જે સવર્ણ કોમ્યુનિટીના લોકો છે, એમના મતો ક્યાં પડશે, એમની લાગણી ક્યાં રહેશે, એ બહુ મહત્વનું પાસું છે। આ વિસ્તારો ઉપરની એક પકડ ભૂતકાળમાં કોંગ્રેસની રહી હતી, હવે આ વિસ્તાર ઉપર એક ભાજપની પકડ રહી છે, એટલે એનું પરિણામ એક કટોકટીની લડાઈ છે। પણ ગઈ વખત આ ભાજપની બેઠક હતી એટલે ભાજપ આ બેઠક જાળવી રાખવાનો સતત પ્રયત્ન કરી રહ્યું છે, સામે ઈશ્વર મકવાણા પણ એટલી લડાઈ આપવાનો પ્રયત્ન કરી રહ્યા છે। પરિણામ 30મી એ ડબ્બામાં બોલાશે। સુરેન્દ્રનગર બેઠક એ એવો વિસ્તાર છે જ્યાં કોળી પટેલ તેમજ દરબારોનું પ્રભુત્વ ધરાવે છે અને આ બેઠક ઉપરથી સોમાભાઈ ગાંડા ભાજપના ઉમેદવાર તરીકે ચૂંટાઈ આવ્યા છે, ત્યારબાદ એમને બળવો બી કરેલો છે અને ત્યાંના સ્થાનિક પ્રોપરમાં એમનું પ્રભુત્વ બી છે સમાજ ઉપર। તો આ બેઠકને આપ કેવી રીતે મૂલવશો? સુરેન્દ્રનગર એટલે પહેલાં જેમ કહેવાતું કે સૌરાષ્ટ્રના વ્યક્તિઓ વાયા વિરમગામ થઈને વિરમગામ જવાતું, એમ સુરેન્દ્રનગર એ ગુજરાત અને સૌરાષ્ટ્રની બોર્ડર ઉપરનો પ્રથમ જિલ્લો। અહીંયા તમને થોડી સૌરાષ્ટ્રની અસર, થોડી ગુજરાતની અસર, આ બંને અસર અહીં જોવા મળશે। અહીંયા સામાન્ય રીતે કોળી પટેલોનું એક પ્રભુત્વ છે, એની સામે ત્યાં દરબારોનું પણ પ્રભુત્વ છે। અહીંયા ટોટલ 17 ઉમેદવારો મેદાનમાં છે,
નવાઈની વાત તો એ છે કે અહીંયા 11 અપક્ષ ચૂંટણી લડી રહ્યા છે અને 4 અન્ય પાર્ટીના છે. કોંગ્રેસના ઉમેદવાર સોમાભાઈ ગાડાભાઈ પટેલ કોળી પટેલ છે, કઈ વખતે પણ સાંસદ ચૂંટાયા હતા, આ વખતે પણ ત્યાંના ઉમેદવાર છે. એની સામે ભાજપે દેવજીભાઈ ફતેપુરાને ઉતાર્યા છે, એ પણ એક લોકલ વર્ચસ્વ ધરાવનાર વ્યક્તિ છે. પણ આ વખતે સૌરાષ્ટ્રની સીટોમાં કોણ જાણે કેમ પણ બંને પક્ષો, ઇવન ભાજપ અને કોંગ્રેસ, કોળી પટેલો પર ખૂબ મહેરબાન થયા છે. લગભગ 4 જગ્યાએ એમને કોળી પટેલોને ઉમેદવારો બનાવ્યા છે. સુરેન્દ્રનગરમાં લડાઈ ભાજપ કોંગ્રેસની સામસામે છે, પરંતુ આમાં તકલીફ એ થાય છે કે જે અપક્ષ ઉમેદવારો છે બહુ થોડા વોટ બગાડી જાય, પણ એ કઈ કોમ્યુનિટીના વોટ બગાડે છે એ મહત્વનું છે. લઘુમતી કોમના ઉમેદવારો લઘુમતી કોમમાં ફરીને લઘુમતીના મતો બગાડે, સામાન્ય રીતે અનુસૂચિત જાતિના ઉમેદવારો અનુસૂચિત જાતિના મતો બગાડે, અને આ બંને મતો કોંગ્રેસને નુકસાન કરે છે. એની સામે અન્ય સવર્ણ કોમ્યુનિટીના ઉમેદવારો જે ભાજપને પણ ડેમેજ કરે છે. રંગીલો ગણાતો રાજકોટ શહેરના ગ્રામ્ય વિસ્તારની અંદર કડવા પટેલ, લેવવા પટેલ અને કોળી પટેલોનું પ્રભુત્વ વધારે રહેલું છે. રાજકોટ એક દ્રષ્ટિએ તો સૌરાષ્ટ્રનું પાટનગર ગણાતું. બપોરે 12 વાગે રાજકોટ બંધ થઈ જાય, 4 વાગે જ ખુલે, ધંધા કેવી રીતે બીજી સવાર 4:30 વાગે પડે એવું આ રાજકોટ. રાજકોટનો ગ્રામ્ય વિસ્તાર પણ આમાં સમાયેલો છે આ સીટમાં. અહીંયા કડવા પાટીદારો, લીંબા પાટીદારો અને કોળી પટેલો, આમ ત્રણેય સાથે સાથે રાજકોટ પ્રોપરમાં પણ અમુક વિધાનસભાની સીટો એવી છે કે જ્યાં એક બ્રાહ્મણોનું વર્ચસ્વ પણ છે, અને આજની તારીખમાં ઇવન ભાજપમાંથી કે કોંગ્રેસમાંથી બ્રાહ્મણ ઉમેદવારો ધારાસભ્ય બન્યા છે. અહીંયા ભાજપની એક પકડ ગણાતી ચિમન શુક્લ અને નાસી પઢિયાર જેવા નેતાઓ અહીંયા એક પકડ પકડીને બેઠેલા હતા. ધીમે ધીમે રાજકોટમાંથી આ પકડ ઓછી થઈ. અહીંયા રાજકોટમાં ધંધાકીય શહેર બન્યું હોવાના કારણે સૌરાષ્ટ્રના અલગ અલગ વિસ્તારોમાંથી પટેલ કોમ્યુનિટી ધંધો કરવા માટે એમાં લેવા પણ છે અને એમાં કરવા પણ છે એ રાજકોટમાં વસ્યા, અને આ વિસ્તારોમાં એમની પકડ વધી, જેના કારણે ભાજપમાં કડવા લીંબાનો ખૂબ મોટો ઝઘડો ચાલ્યો. ગઈ વખતે હમણાં થોડા વખત પહેલા જ સમાચાર પત્રોમાં પણ આવી ગયું છે કે ભાજપની કાર્યાલયને બંધ કરવા સુધીનો પણ એક પ્રયાસ થયો. ઠીક છે, એને પેચઅપ કરવાનો પ્રયત્ન થયો છે, પરંતુ ગઈ વખતે આ જ વાત હતી અને જેનું પરિણામ કુંવરજીભાઈ બાવળિયા સાંસદ તરીકે ચૂંટાયા કોંગ્રેસના ઉમેદવાર. આ વખતે પણ કુંવરજીભાઈ બાવળિયાનું એક અંગત પાસું છે, નાનામાં નાના માણસને મળવું, ગ્રામ્ય વિસ્તારમાં લોકો જોડે સંપર્કમાં રહેવું, નાના કામ માટે પણ એને મદદરૂપ થવાનો પ્રયત્ન કરવો. ઘણી વખત એવું થાય કે સાંસદ સભ્યના કાર્યો અને મ્યુનિસિપલ કોર્પોરેશનના કોર્પોરેટરના કાર્યો એ બેમાં બહુ વાઇડ ડિફરન્સ હોવા છતાં પ્રજાના ઘણા માણસો એવું ઇચ્છતા હોય કે અમારો સાંસદ
અમારી મ્યુનિસિપાલિટીમાં કે અમારા પોલીસ ડિપાર્ટમેન્ટના કામ અંગે રસ લે અને કુંવરજીભાઈએ આવા રસ લીધા છે અને જેના કારણે અહીંયા કુંવરજીભાઈ એક મજબૂત ઉમેદવાર છે. એની સામે ત્યાં જે અપક્ષ ઉમેદવારો છે એમાં ક્યાંક માઇનોરિટીના વોટ તોડવાની એટલી જ શક્યતા ઊભી થઈ છે. એ આ બાજીમાં ક્યાંક ફેરફારો કરવા પણ શક્તિમાન બને. સાથે સાથે આમ આદમીના પાર્ટીમાંથી જ્યાં પટેલ ઉમેદવાર છે અને આ મોટાભાગે જો નુકસાન કરે તો ભાજપને નુકસાન કરે એવી પણ પૂરી શક્યતા છે. બેઠક ઘણી વખતે કોંગ્રેસ જીતી છે, આ વખતે એ જ સમીકરણો છે એટલે કોંગ્રેસ આમાંથી નીકળી જાય તો ખેવાય નહીં. અમદાવાદમાં છેલ્લા બે વર્ષથી બેફામ બની જ્વેલર્સને ટાર્ગેટ બનાવીને હત્યા તેમજ લૂંટનો અંજામ આપનારી મૂળ મધ્યપ્રદેશની ટોળકીના સૂત્રધાર સહિતના ચાર સાગરીતોને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી લીધા છે. આ ટોળકીએ ચાર ઘટનાને અંજામ આપ્યો હતો અને હજુ અન્ય સાગરીત પણ ફરાર છે. પકડાયેલી ટોળકીએ 1 કરોડથી વધુની લૂંટ કરી હોવાનું બહાર આવ્યું છે. ઉપરાંત બેંગ્લોરમાં કરેલી એક હત્યાનો પણ પર્દાફાશ થયો છે. ક્રાઇમ બ્રાન્ચને બાતમી મળી હતી કે અમદાવાદના જ્વેલર્સ પર કરાયેલા ફાયરિંગ અને લૂંટના આરોપીઓ મૂળ મધ્યપ્રદેશ અને ઉત્તર પ્રદેશના કેટલાક વિસ્તારમાં છુપાયા છે. 23 એપ્રિલનો દિવસ વિશ્વમાં બુક ડે અને કોપીરાઇટ ડે તરીકે ઓળખવામાં આવે છે. લોકો વધારે ને વધારે વાંચનની પ્રવૃત્તિ સાથે જોડાય તે માટે આ ભગીરથ પ્રયાસ દર વર્ષે કરવામાં આવે છે. 1923માં પહેલી વખત આ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેને 1995માં યુનેસ્કો દ્વારા માન્યતા આપી પણ તેની પણ ઉજવણી કરી હતી. પુસ્તકો જીવન ઘડતરમાં ખૂબ મોટો ફાળો આપે છે. સમયની સાથે વાચકોની સંખ્યામાં ઘટાડો થવા લાગ્યો છે. વિશ્વ બુક ડે આખું વિશ્વ સેલિબ્રેટ કરતું હોય ત્યારે અમદાવાદ પર લખાયેલી અને આજે જોવા ન મળતી બુકોને લઈને બુકો કઈ રીતે ભૂલી શકાય. આજે લાઇબ્રેરીમાં એક દુકાન પર જોવા મળતી અમદાવાદની બુકો વિશે બધા જ પરિચિત હશે, પણ એવી કેટલીક બુકો હેરિટેજ બની છે હો જે વિદ્યાભવન ગુજરાત વિદ્યાપીઠ અને પીર મોહમ્મદ શાહ જેવી લાઇબ્રેરીમાં સચવાયેલી છે, જેના વિશે બહુ ઓછા લોકો જાણે છે. પુસ્તકની કુલ 467 નકલો એડવાન્સમાં વેચાઈ ગઈ હતી. એડવાન્સમાં કોણે કોણે ખરીદી તેની યાદી પુસ્તકમાં આપવામાં આવી હતી. એક ખરીદદારોમાં મુંબઈ ગવર્નર પણ સામેલ હતા, જેમણે 100 નકલો ખરીદી હતી. એટલે જ એ પુસ્તકની નકલો ભારત કરતા પરદેશમાં યુરોપિયનો પાસે વધુ માત્રામાં સચવાયેલી પડી હોવાની સંભાવના છે. કોયા લાંચનના પ્રમોશન માટે સુનિલ શેટ્ટીએ અમદાવાદની મુલાકાત લીધી હતી. કોલસાના માફિયાની આસપાસ ફરતી વાર્તા એટલે કોયા લાંચન છે. આ ફિલ્મમાં મજૂરોના હકની વાત છે, તેમજ માફિયાની વાર્તાની સાથે પર્સનલ હ્યુમન ડ્રામા હ્યુમન રિલેશનશિપ પણ આ વાત પણ કરવામાં આવી છે. ફિલ્મમાં સુનિલ શેટ્ટી IPSની ભૂમિકામાં જોવા મળશે. લાઉડ એન્ડ એંગ્રી લુકમાં જોવા મળતા સુનિલ શેટ્ટી માટે IPSની ભૂમિકા ભજવવા માટે પોતાને ઇમોશન પર કાબૂ રાખવો પડ્યો હતો. આ ફિલ્મ અંગે સુનિલ શેટ્ટીએ જણાવ્યું હતું કે આ ફિલ્મમાં મારું કેરેક્ટર ઘણું જ શાંત છે અને ચૂપચાપ રહે છે. મારે આવો રોલ માટે પોતાની જાત પર કંટ્રોલ રાખવો ખૂબ જ અઘરો થઈ પડ્યો હતો. મારી લાઈફમાં હું નિષ્ફળ મારી ચોઈસથી થયો છું. 24 વર્ષથી આ ઇન્ડસ્ટ્રીમાં છું, ઘણા ઉતાર ચડાવ જોયા છે. આગામી જે ફિલ્મ કરું છું તેમાં સ્પોર્ટ્સ અને અંડરવર્લ્ડ પણ આ વાર્તામાં છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News Bulletin. નમસ્કાર.